જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુખના થાય છે। પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે। પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે લાલ કિતાબ। नमस्कार मित्रों, हूँ हरिवर्धन चौकसी, आप सबनु स्वागत करूँ। मित्रों, आज वीडियो में आपनों खूब खूब स्वागत। मित्रों, शनि महाराज राशि बदले तरह घना बदा ने पसीनो थाय, घना बदा डरना मायरा, कोई ज्योतिष पासे पहुँचे, कोई महाराज पासे पहुँचे, शनिदेव ना शरण में जाए, घणु बधु थाय। हाँ, चौक्कस शनि जारे राशि बदले तरह मानव जीवन में परिवर्तन आए, केटलाय ने तकलीफों पड़े, केटलाय ने फायदो थाय। तो हमणा 17 जान्युआरी शनि महाराजे राशि बदली, कोईनी 7.5 शुरू थी, कोईनी 7.5 पूरी थी, कोईनी 2.5 वर्षनी पनौती पूरी थी, कोईनी शुरू थी। तो अत्यारे कोनी 7.5 शुरू थी? मीन राशि। मीन राशिवाड़ा माटे 7.5 पहलो पायो शुरू थयो, कुंभ राशि माटे बीजो पायो शुरू थयो, मकर राशि माटे त्रीजो पायो शुरू थयो। बराबर 2.5 वर्षनी दैया में जाइए तो कर्क राशि अने वृश्चिक राशि। कर्क ने 8मे शनिनु गोचर अने वृश्चिक ने 4थे गोचर आयु। आ बधा परिवर्तनों आव्या, घणा बधा लोको बहु बधी वातो करे के भाई 7.5 में आम थशे तेम थशे, पण एनो फेरफार कुदरते आपनी हस्तरेखा में आप्यो छे। एनु नॉलेज केटला ज्योतिष ने छे, कोण आना जाणकार छे, केवी रीते आवे छे, एनी कोईने खबर नथी। आ तारीखे शनि बदलाया, आ राशि में आया, आ राशि 7.5, आ राशि 2.5 वर्षनी पनौती, पण एनो फेरफार आपणा माटे शू लाववानो छे ए खबर छे? नथी खबर ने मित्रों? ए तमारा हाथनी हस्तरेखाथी जोई शकाय छे। ने आजनो वीडियो छे ने बराबर ध्यानथी जोजो, अने जे जे हस्तरेखाना पिक्चर हूँ तमने बताऊँ એનો બારીકાઈથી અભ્યાસ કરજો। અને મેં કીધું એવું મીન રાશિવાળા, કુંભ રાશિવાળા, મકરવાળા, કર્કવાળા ને વૃશ્ચિકવાળા પોતાના હાથમાં આ રેખાઓ જોઈ તો ખબર પડશે કે તમને તકલીફ આવવાની છે ને કઈ તકલીફ આવવાની છે। ચોક્કસપણે આપણા હાથમાં જે બારીક રેખાઓ છે, આપણી જે રેખાઓ છે એની આજુબાજુ નાની નાની બારીક રેખાઓ ઘણીવાર બને છે, ઘણીવાર ભૂસાઈ જાય છે, આપણે આજ સુધી ધ્યાન જ નથી આપ્યું એની વાર। તો આને સમજવાનો છે, અને એને સમજશો તો ચોક્કસ આપણે જાણકારી મેળવી શકીશું, એમાંથી બચી શકીશું। અને આને જે વ્યક્તિ સમજી લે છે એના જીવનમાં શનિની તકલીફો દૂર થાય છે। ઘણા બધા એમ કહે છે કે ભાઈ કોઈને દંડ મળશે, કોઈને ફાયદો। ચોક્કસ શનિ કર્મના દેવતા છે, પણ એ કર્મનો દેવતા પણ તમને ઇન્ટિમેશન આપી જાય છે, ઇન્ટ્યુશન આપે છે, પહેલેથી જાણકારી આપે છે, તમે નથી સમજતા તો એ શું કરે? શનિની 7.5 કે 2.5 વર્ષની પનોતી શરૂ થાય ને એનો સૌથી સરસ માર્કિંગ, એને ઓળખવાની એ કેવી રીતે ખબર પડે? 7.5ની અસર શરૂ થાય ને એટલે આપણી આજુબાજુથી સારા સારા માણસો, સારા સારા સંબંધો દૂર થતા જાય, જેની સાથે તમે ઘર જેવો સંબંધ છે એમાં તકલીફ આવે, સંબંધો બગડે, કડવા થાય, તૂટી જાય, ખોટો માણસ આપની નજીક આવવા માંડે, વ્યસનોની અસર આવે, વ્યસન છે તો વ્યસનથી તમારી તબિયત બગાડે, તકલીફો શરૂ થાય, સંતાનો ગેરમાર્ગે દોરાય, આપણે ગેરમાર્ગે દોરાઈએ, ઘણું બધું આવે, મોટા વાદ વિવાદ થાય, વડીલોથી નારાજગી આવે,
भणतो विद्यार्थी तो शिक्षकनी साथे एनो अण बनाव बनी जाए, शिक्षा में रुकावट आए, घणु बधु थाय। तो जारे शनि राशि बदले छे, तमारी पर पनोतीनी अढ़ी वर्षनी के साढ़ा सातीनी असर छे, पायो बदलायो छे, छेल्लो पायो छे, तारे आ बधी वस्तुने मार्क करो अने एने ऑब्जर्व करो कि भाई आ वस्तु मारा जीवन में बने तो शनिनुं केवुं फळ मने मळवानुं छे एनी जानकारी मळशे। सारू फळ मळवानुं छे ने तो कुटुंबमां एकता आवशे, अपना स्नेहीओनो साथ मळशे, सारा सारा संबंधो मळशे, तमारो कारीगर वर्ग तमने हेल्प करशे, तमने मदद करशे, मजूरी थी कमावानुं छे तो एमां तमने सारामां सारू फळ मळे। घणा बधा लक्षणो छे आपने जाणी शकीए छे। खराब छे ने त्यारे तमने कोई सारू कहेशे, तमारा फायदानी वात करशे ने ते उल्टी लागशे, त्यां हूँ नहीं मानवानुं, ना ना आ मारा कामनुं नथी, कारण शनि एनी खराब असर आपवाना छे, तो आज मानवाना ने आपणे नहीं मानीशुं। अने जारे शनि तमने खराब असर आपे ने त्यारे शरीर पर जोईए ने तो सौथी पहली असर स्नायु पर पड़े। तमारा स्नायु बगड़े एटले मानी लेवानुं के भाई मारो शनि नबळो पड्यो, स्नायुनो दुखावो, करोड़रज्जुनो दुखावो, कमरनो दुखावो, बधी वस्तु तमने अहींयाथी आवे। હવે આજે છે ને આજના વિડીયોની જે ખાસિયત છે તેને સમજો। આજે મારે તમને બતાવવું છે કે તમારા હાથમાં જે શનિ રેખા છે, તમને શનિ ખરાબ ફળ આપવાના છે તો એ રેખામાં કયો બદલાવ આવે, ને ચોક્કસ તમે બારીકાઈથી જુઓ તો તમે પોતે એને સમજી શકો। તો આજનો વિડીયો આ બાબતે ખૂબ મહત્ત્વનો છે, અને આ વસ્તુ છે ને તમારા હાથ પર તમે જોઈ શકો છો તમારી જે શનિ રેખા છે। હવે આની સાથે હું તમને એક પિક્ચર બતાવું છું, એ પિક્ચરને બરાબર ધારીને જુઓ। શનિની જે રેખા છે એ શનિ રેખા આંગળીના ટેરવા પાસે જ્યારે નાનું નાનું રેખાઓ ઉપસી આવે, એક જાળા જેવું દેખાય તમને, ત્યારે તમારે માનવાનું કે તમારા ભાગ્યની જે સારી બાબતો છે એ અટકતી દેખાય, મતલબ આપણો પ્રોગ્રેસ તે અટકી જાય। આ ચોક્કસપણે અઢી વર્ષની કે સાડા સાતી પાયો બદલાયો સાડા સાતીમાં તો પણ આ રેખાઓનો બદલાવ તમે જોઈ શકો। નથી થવાનું નુકસાન તો આ કોઈ રેખા નથી આવવાની, છે તો બારીકાઈ રેખા, તમે મેગ્નિફાઈન લઈને જોશો ને તો તમને આ રેખાઓ સ્પષ્ટ દેખાય। શનિ જ્યારે ચાલ બદલે ત્યારે આપની રેખાઓમાં શનિની રેખાઓની આસપાસ આ તકલીફો આપણે જોવા મળે છે। આ આવે ત્યારે માની લો કે ભાઈ મારું ભાગ્ય અટકવાનું, મારા ભાગ્યમાં કંઈક ખોટ આવવાની, તો આપણે એને સંભાળશું, તે વખતે સજાગ થઈ જઈશું। આવા લોકોએ કયો ઉપાય કરવો જોઈએ? ઉપાય પણ સાથે સાથે આપતો જ જાઉં, સમજી લો। આવા લોકોએ સૂર્યની સામે ઊભા રહીને ગાયત્રી મંત્ર બોલવો જોઈએ, ચોક્કસ 110% ફાયદો થાય। બોલશો 101 વાર બોલો, 11 વારથી શરૂ કરજો, અઢી વર્ષનો ટાઈમ છે આપણી પાસે, તો આપણે ધીરે ધીરે પહોંચીશું। અને જેટલો મંત્રનો જાપ સરસ થશે, સ્પષ્ટ થશે, એટલો સરસ ફાયદો થશે। આ સિવાય રવિવારે ઘઉંનું દાન થાય અને ગુરુવારે મધનું દાન થાય, તો આ જે શનિનો બદલાવ છે એ તમને ક્યારેય તકલીફ નહીં આપે, ભાગ્ય નહીં અટકે। આવા સમયે સ્ત્રી અને પુરુષ બંનેએ ખૂબ સંભાળીને રહેવાનું છે, ક્યાંક કોઈક ખોટી તકલીફમાં બદનામી પણ મળે તો આ સમય આપણે સાચવીને રહીશું। તો હવે આપણે એક આગળની બીજી એક રેખા માટે જાણકારી મેળવીએ। તમારા હાથમાં શનિની રેખા છે, સ્ક્રીન પર તમને પિક્ચર દેખાય છે, તો જે શનિનું જાળું છે, શનિની રેખા છે, અને એમાંથી એક પતલી રેખા તમારી અનામિકા તરફ જઈ રહેલી છે। આ બદલાવ જો તમને તમારા હાથમાં દેખાય તો ચોક્કસપણે માની લેવાનું કે ભાઈ કુટુંબ પર આનો પ્રભાવ બહુ ખરાબ પડશે, વૈવાહિક જીવન પર એનો પ્રભાવ પડશે, કુટુંબની એકતા તોડે અને મરણ તોલ ફટકો આપે। મરવાનું જ બાકી રહી, બાકી આપણે
કુટુંબમાં સમાજમાં પૂર્ણ થઈ જઈએ. આવા સમયે શું કરવું જોઈએ? વાણી, વ્યવહાર અને વર્તન આની પર કંટ્રોલ રાખવાનો છે. આ ત્રણ વસ્તુ તમારા સંબંધો બગાડે, કુટુંબ પર અસર લાવે, કુટુંબના સારા સારા સંબંધો તૂટે અને જે સંબંધો આપણે કામના છે એમાં આપણે નુકસાની આવે. આની આગળ ચાલીએ તો આગળનું પિક્ચર જુઓ. શનિ રેખામાં વચ્ચે, હથેલીમાં વચ્ચેના ભાગે એકાદ આડી રેખા જો આવી ગઈ તો ચોક્કસપણે તમને કરોડરજ્જુ, કમર આ બંને જગ્યા પર તમને તકલીફ આપે. તો જ્યારે જ્યારે શનિ પોતાની ચાલ બદલે છે, રાશિ બદલે છે, ત્યારે આપણા હાથમાં જે રેખાઓ છે તેમાં ખાસ શનિ રેખા, જે મધ્ય રેખા, એમાં ક્યાંક ને ક્યાંક નાની બારીકાઈથી જોઈએ તો આપણે ફેરફારની એ જે ચાલ છે ખબર પડે. તો મિત્રો, આ જે વાત આપણે આજે જાણીએ છીએ એમાં જે સૌથી એક છેલ્લી વાત મારે તમને રેખા બાબતમાં કેવી તેને બરાબર સમજી લો. 17 જાન્યુઆરીએ જે શનિએ રાશિ બદલી, કુંભમાં પ્રવેશ કર્યો, ત્યાર પછી આપણા હાથની જે બારીક રેખાઓ છે એમાં ફેરફાર આવ્યો ને એમાં હવે જે મારે વાત કરવી ને એ બહુ મહત્ત્વની રેખા છે. આપણા અંગૂઠાની સાથે જોડાયેલી જે આપણા હથેલી છે ત્યાં ગાડી એક આપણે એક જાળા જેવું હોય, લગભગ બધાના હાથમાં આ વસ્તુ હોય, અને આપણી શનિ રેખાની શરૂઆતથી એક બારીક રેખા નીકળીને જો એ જાળા સાથે જોડાઈ જતી હોય ને એ તમે સ્ક્રીન પર જુઓ, તમને પિક્ચરમાં મેં બતાવ્યું છે, આને તમે જુઓ છો અને આ જો તમારા હાથમાં ઉદ્ભવેલી છે આ રેખાઓ, આ 17 જાન્યુઆરી પછી તમને બારીકાઈથી દેખાય છે, તો માની લો કે કોઈક મોટો રોગ તમને સતાવી શકે છે, ઘણી બધી તકલીફમાં મૂકી શકે છે, અને ચોક્કસપણે આ એક એવી ઘટના હોય કે જે તમને ઘણા દુઃખમાં ધકેલી દે અને રોગમાંથી નીકળવું મુશ્કેલ પણ બને. હવે આ રેખા જો આપણા હાથ પર ઉપસી આવી છે, દેખાય છે, તો શું કરવાનું? તો આવા સમયે આપણો લોકો સાથેનો વ્યવહાર, કોઈ પણ વ્યક્તિ સાથેનો વ્યવહાર મીઠો હોવો જોઈએ, માન સન્માન ભરેલો હોવો જોઈએ, સારા વચનો બોલવા જોઈએ, ઉઠવા બેસવામાં ધ્યાન રાખવું જોઈએ, કોઈ આપણે ખોટી નજરે ન જોઈએ એવો વ્યવહાર કરવો જોઈએ. શનિવારે સરસવનું તેલ ભગવાનને અભિષેકમાં વાપરવું જોઈએ, કાળા અડદ, અનાજ, તેલ દાન કરવા જોઈએ, લોખંડ દાન કરી શકાય, દવા દાન કરી શકાય, પગરખા, પગમાં પહેરવાના બૂટ ચંપલ દાન કરી શકાય, આવું દાન કરીએ તો ચોક્કસ ફાયદો થાય. અને એક સરસ ઉપાય બતાવું, તમારા હાથમાં શનિની કોઈ પણ રેખા આમ તેમ થઈ તો એવો સરસ ઉપાય બતાવું કે એ તમે કરવા માંડો ને એટલે ચોક્કસ તમને શનિની જે અસર છે, આડઅસર છે, એમાંથી મુક્તિ મળે. આવા લોકોએ 5 બદામ કોઈ માણસ મજૂરી કરે છે, મજૂર છે, એને આપવી જોઈએ. સાથે રાખો ગજવામાં બદામ, તમને એમ લાગે કે આ વ્યક્તિ ખરેખર મહેનત કરે છે, ખૂબ મહેનત કરે છે, એને 5 બદામ એના હાથમાં આપી દો. આ જેટલું થાય એટલું કરો, વધારે નથી કરી શકતા તો દર શનિવારે કરો, બહુ સરસ ફળ મળશે. તે સિવાય આવા માણસોએ ઉજાગરો બંધ કરવો જોઈએ. અંધારું એ શનિનો પ્રભાવ છે, બરાબર, અંધારામાં શનિનો પ્રભાવ વધી જાય તો આપણે ઉજાગરા નહીં કરીશું તો પણ સારો ફાયદો થશે. તે સિવાય ભૂરા, કાળા આ કલરના કપડાં પહેરવાનું બંધ કરો તો ફાયદો થશે. નોનવેજ ખાવાનું બંધ કરો, શરાબ પીવાનું બંધ કરો, આ બધી વસ્તુ શનિમાં જાય છે. શનિ ખરાબ થયા તમે ને આરોગો છો, શરાબ પીઓ છો, ચોક્કસ તમને ખરાબી મળવાની જ છે. આ બધું કર્યા પછી બી જો તમને એમ લાગે કે હજુ કંઈ થોડી ઘણી તકલીફ છે ને તો એક સરસ ઉપાય બતાવું, એક ચાંદીની ચેન ગળામાં પહેરી લેજો, બહુ સરસ રિઝલ્ટ આવશે અને બહુ સુંદર રીતે તમે એમાંથી બહાર નીકળી શકશો. તો મિત્રો, આપણે ઘણા બધા લોકો શનિથી ડરાવે તો છે પણ એ જાણકારી આ લોકો પાસે નથી હોતી.
તો આજે મેં તમને જે જાણકારી આપી ને એ તમે તમારી જાતે તમારી હથેલીમાં રેખાના ફેરફારથી જાણી શકશો. તો આ વિડીયોને ડાઉનલોડ કરીને સેવ કરી રાખો કે ભાઈ અઢી વર્ષનો પીરિયડ છે, અઢી વર્ષમાં ક્યાંક રેખા બદલાય તો દર મહિને બે મહિને એકવાર રેખા પર ધ્યાન આપજો અને આ વિડીયો સાંભળજો. ચોક્કસ તમને તે વખતે જ્ઞાન મળશે કે નહીં આ બદલાવ આવ્યો છે. અને મેં જે ઘટનાઓ કીધી ને એવી ઘટનાઓ ઘટે ને તેવા માણસોએ ખાસ પોતાની હથેળીનું ધ્યાન રાખવું, આ રેખાઓને ચેક કરવી. ચોક્કસપણે તમને એક સારામાં સારું પરિણામ મળે. ને ઉપાય તો એકદમ સરળ આપ્યા છે બધા, ચોક્કસપણે તમને આમાં ફાયદો થાય. તો મિત્રો, આપણે જાણી શકીએ છીએ કે અઢી વર્ષની પનોતીમાં કે સાડા સાતીના બદલાવમાં શનિ આપણી સાથે શું કરી શકે છે. બહુ મહત્ત્વની વાત છે ને બહુ નાનકડી બાબત, બહુ નાનકડું ઓબ્ઝર્વેશન, બહુ નાનકડું ધ્યાન આપણા જીવનને બચાવી શકે છે. આજે ઘણા એવા લોકો છે જે મહેનત કરીને ખાય છે, એની કમરમાં કંઈ પ્રોબ્લેમ આવ્યો, કરોડરજ્જુમાં પ્રોબ્લેમ આવ્યો, તો એ માણસ હરી જાય. તો આ વિડીયોને ચોક્કસપણે લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. ક્યારે પણ આપણે આવી મહત્ત્વની જાણકારી આપણા સુધી ન રાખવી જોઈએ, ઘણા બધા લોકોને પહોંચાડવી જોઈએ, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આવા સમયમાં અઢી વર્ષની પનોતીમાં કે સાડા સાતીમાં શનિ મહારાજ આપણી સાથે શું કરી શકે છે. ખ્યાલ આવ્યો ને? તો ચોક્કસપણે આનું ધ્યાન રાખજો. તો મિત્રો, હું હરિવર્ધન ચોક્સી આપ સૌની રજા લઉં, ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.